નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે। સૂત્રાપાડાના ધામડેજ ગામે માછીમારો દ્વારા દરિયાઈ દેવને પૂજન કરી નારિયેળી પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી। ગીર સોમનાથ જિલ્લાના દરિયાઈ કાંઠે વસેલા ગામડામાં રહેતા દરિયાઈ ખેડૂત જીવન નિર્વાહ ચલાવવા માછીમાર પરિવારો દ્વારા દર વર્ષે શ્રાવણ સુદ પૂર્ણિમા એટલે કે નાળિયેરી પૂર્ણિમાના દિવસે સમુદ્રનું પૂજન કરી દરિયો ખેડવાની શરૂઆત કરે છે અને સાથે સાથે પેઢી દર પેઢીનો વ્યવસાય વારસો અકબંધ જાળવી રાખ્યો છે। ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં ધામલેજ ગામે વસતા કેટલાક માછીમાર પરિવારો આ વ્યવસાય સાથે આજે પણ જોડાયેલા છે। ધામલેજ ગામના માછીમાર પરિવાર દ્વારા દરિયામાં ભરતી આવવાની સાથે જ પૂજા સામગ્રી સાથે સમુદ્ર તટે પહોંચ્યા હતા, જ્યાં પ્રથમ દરિયાદેવનું પૂજન કર્યા બાદ હોડીઓની પૂજા કરી હાર તોરણ પહેરાવી શણગાર કરવામાં આવ્યો હતો અને શુભ મુહૂર્તમાં દરિયો ખેડવાનો પ્રારંભ કર્યો હતો। દર વર્ષે ચોમાસાનો પ્રારંભ થયો। સૌ પ્રથમ ચોમાસું દરિયામાં બેસે છે, ત્યારબાદ ચોમાસું તટ તરફ ગતિ કરે છે। આ ચોમાસાના 4 માસ દરિયાદેવ ઉગ્ર સ્વરૂપ હોય છે, પરંતુ આ ઉગ્ર સ્વરૂપને સૌમ્ય સ્વરૂપ બનાવવા દર વર્ષે નાળિયેરી પૂર્ણિમા માછીમારો રત્નકારની સ્તુતિ વંદના કરી રત્નકારને પ્રિય ભોગ ખીરનો ભોગ કરે છે અને શ્રીફળ ચૂંદડી મોડીઓ ચડાવવાથી ભગવાન રત્નાકર શાંત બની જાય છે અને જ્યારે દરિયો ખેડવા જઈએ ત્યારે દરિયાદેવ અમારું રક્ષણ કરે છે। આથી વર્ષોથી પરંપરા અકબંધ છે। મરસીભાઈ ચાવડા ધામરેજ જિલ્લા પંચાયત સભ્ય તરીકે સેવા આપી રહ્યો છું। આજે અમારે ધામરેજ બંદર ખાતે સાગર પુત્રો દ્વારા વર્ષો જૂની પરંપરા અંતર્ગત આજે એક વિશાળ રેલીના રૂપમાં અહીંયા સાગર પુત્ર બધા એકઠા થયા અને દરિયાદેવનું મહાઅભિષેક જેને કહીએ આપણે એવું પૂજન હતું અને સાગર પુત્ર ભાઈઓ તથા બહેનો તમામ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને આ લોકો વર્ષોથી આ ટૂંકમાં પરંપરા નિભાવતા રહે છે અને દરિયાદેવની પૂજા કરે છે। એનું દરિયાદેવની પૂજા કરીને દરિયામાં આ લોકો હોડીનો ઉતરાણ કરે છે, ત્યારે પછી આ ફિશિંગ ચાલુ થાય છે। જે વર્ષો જૂની પરંપરા છે। અમને આ સાગર પુત્રોના પટેલ દ્વારા આ બધાએ આમંત્રણ આપીને આમંત્રિત કર્યા છે, તે બદલ અમે પણ આભાર વ્યક્ત કરીએ છીએ તમામ માછીમાર ભાઈઓ તથા પટેલ મિત્રો આગેવાનો। આજે ત્રણેય સમાજ આજે મળીને અમે આ કાર્ય કરીએ છીએ। કોળી સમાજ, ખારવા સમાજ અને ઘોઘલિયા સમાજ, અને વર્ષોથી આજે અમારા બાપદાદાની પરંપરા મુજબ આજે અમે આ કાર્ય કરતા। આજે અમારો ખુશીનો માહોલ છે। આજે અમારો આ એક તહેવાર છે અને તહેવાર અમે બહુ સારી રીતે ઉજવીએ છીએ અને દરિયાનું પૂજન કરીએ છીએ અને દરિયાની મેરે આજે અમે એની પાસેથી એક માંગણી પણ મૂકીએ છીએ કે હે દરિયાદેવ, આજે અમારી ખેતી તમે છે, અમારા ધંધા બરકતમાં બધામાં ધ્યાન આપજો અને અમારી રોજીરોટી તમારા ઉપર છે, તમારી ઉપર જ અમારી નિષ્ફળ છે અને બધાનું તમે ધ્યાન આપજો। જય હિન્દ, જય ભારત। આજે ત્રણેય સમાજ આજે મળીને અમે આ કાર્ય કરીએ છીએ। કોળી સમાજ, ખારવા સમાજ અને ઘોઘલિયા સમાજ, અને વર્ષોથી આજે અમારા બાપદાદાની પરંપરા મુજબ આજે અમે આ કાર્ય કરતા। આજે અમારો ખુશીનો માહોલ છે। આજે અમારો આ એક તહેવાર છે અને તહેવાર અમે બહુ સારી રીતે ઉજવીએ છીએ અને દરિયાનું પૂજન કરીએ છીએ અને દરિયાની મેરે આજે અમે એની પાસેથી એક માંગણી પણ મૂકીએ છીએ કે હે દરિયાદેવ, આજે અમારી ખેતી તમે છે, અમારા ધંધા બરકતમાં બધામાં ધ્યાન આપજો અને અમારી રોજીરોટી તમારા ઉપર છે, તમારી ઉપર જ અમારી નિષ્ફળ છે અને બધાનું તમે ધ્યાન આપજો। જય હિન્દ, જય ભારત। હા, રોહિતભાઈ બની ગયા આપણે જય સોમનાથ ધામરેજ બંદર એમાં 3 સમાજ આવેલી છે, ખારવા સમાજ, કોળી સમાજ અને ઘોઘલિયા સમાજ। ત્રણેય સમાજ સાથે મળી અને વર્ષોની પરંપરા મુજબ અમને પણ ખ્યાલ નથી કેટલા વર્ષોથી આ પૂજા કાર્યક્રમ ચાલુ છે, બરાબર। તો શ્રાવણ સુદ પૂનમ અને આપણા હિન્દુ ધર્મમાં આને નારિયેળી પૂનમ તરીકે ઓળખવામાં આવે છે। તો નારિયેળી પૂનમના દિવસે અત્યારે બધાય સમાજના લોકો, આગેવાનો, બહેનો, ભાઈઓ બધાય ભેગા થઈ સમુદ્ર નારાયણની પૂજા કરવા આવે છે। એમાં સૌ પ્રથમ ગણપતિ પૂજા કરી, કળશ પૂજા કરી અને સમુદ્ર દેવતાની પૂજા કરી તેમની આરતી
અને પુષ્પાંજલિ અર્પણ કરી તેમની પ્રાર્થના કરી તેને શ્રીફળ અર્પણ કરવામાં આવે છે અને બધાય ભક્તજનો આ રીતે વર્ષોથી શ્રદ્ધાપૂર્વક આ તહેવારને ઉજવે છે. અસ્તુ. જય સોમનાથ. સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.